હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે માંડવી પાક અથવા તો જેને સિંગપાક પણ કહી શકો છો તે બનાવવાના છીએ અને ખાસ ટિપ્સ અને ટ્રિક સાથે બનાવવાના છીએ. કારણ કે ઘણી વખત એવું બનતું હોય કે તમારો સિંગપાક નીચે ચોંટી જતો હોય અથવા તો બનાવ્યા પછી જ્યારે તમે બરણીમાં રાખો ત્યારે એકબીજા સાથે ચોંટી જતો હોય, તો એવું ન બને એના માટે એક ખાસ ટ્રિક્સ આપવાની છું. તો આવો તેની રેસિપી જોઈ લઈએ. અને સાથે જ હજુ સુધી જો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો સૌથી પહેલાં સિંગપાક બનાવવામાં મેં જે ટ્રિક્સની વાત કરી તે જોઈ લઈશું. અને અગાઉથી આ પ્રિપરેશન આપણે સિંગપાક બનાવતા પહેલાં કરી રાખવાની છે. તો મેં ચોકીમાં અહીંયા ઘી લગાવી દીધેલું છે. જો તમે પ્લેટફોર્મ પર સિંગપાકને પાથરવાના હોય તો તમારે પ્લેટફોર્મ પર ઘી લગાવી દેવાનું. અને ત્યારબાદ અહીંયા જે ટ્રિક્સની વાત કરી તે અહીંયા મમરાનો ભૂકો છે. તો તમારે થોડા મમરા મિક્સર જારમાં લઈ અને તેને સારી રીતે એકદમ ઝીણો ભૂકો થાય એ રીતે પીસી લેવાના છે. તો તમે મમરાનો ભૂકો પાથરી દેશો નીચે પ્લેટફોર્મ પર અથવા તો તમે જ્યાં પણ સિંગપાકને પાથરવાના હોય થાળીમાં કે આ રીતની ચોકીમાં, તો તમારો જે સિંગપાક છે તે નીચે ચોંટશે નહીં અને ઇઝીલી નીકળી જશે. અને સાથે જ જ્યારે તમે તેને બરણીમાં પેક કરીને મૂકશો તો ત્યારે તે એકબીજા સાથે ચોંટશે નહીં. તો કોઈ પણ ચીકી બનાવતી વખતે તમે આ મમરાનો ભૂકોને આ રીતે તમારે ચારે બાજુએ જ્યાં પણ આપણે સિંગપાક પાથરવાનો હોય ત્યાં સ્પ્રેડ કરી દેવાનો. તો તમારું કામ બહુ જ ઇઝી બની જશે. અને જ્યારે પણ આપણે કોઈ પણ ચીકી બનાવીએ એ પહેલાં આપણે આ પ્રિપરેશન કરી રાખવાની, જેથી આપણે ફટાફટ ચીકી બનાવી અને તેમાં પાથરી શકાય. તો આપણી આ પેલી જે પ્રિપરેશન છે તે રેડી થઈ ગઈ છે. તો હવે સિંગપાક બનાવવા તરફ આગળ વધીએ. તો અહીંયા એક મોટી કડાઈમાં મેં 500 ગ્રામ જેટલો ગોળ લીધો છે અને સાથે જ 2 ચમચી જેટલું ઘી લીધેલું છે. તમે જેટલા સિંગદાણા લો તેટલો જ તમારે સામે ગોળ લેવાનો છે. અને આ ગોળ મેં દેશી લીધેલો છે જેથી જલ્દી મેલ્ટ થઈ જાય. જો તમે કોઈ પણ ગોળ વાપરી શકો છો, પરંતુ તેને ઝીણો ઝીણો છીણી નાખો અથવા તો આ રીતે થોડોક તેને ભૂકો કરી લેવો જેથી તે ઇઝીલી ઓગળી જાય. અને સાથે જ 1/4 કપ જેટલું પાણી એડ કરેલું છે. હવે આપણે આ ગોળને મેલ્ટ કરવાનો છે. તો એક જ ડાયરેક્શનમાં તેને ધીરે ધીરે ચલાવતા જશું. અને આ સ્ટેજ પર જે ફ્લેમ છે તે મીડિયમ ટુ સ્લો રાખવાની છે, હાઈ ફ્લેમ નથી રાખવાની. તો અહીંયા ગોળ આપણો ઓગળી અને સારી રીતે ઉકળવા લાગ્યો છે અને હવે ધીરે ધીરે તેનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. તો ગોળનો પાયો આવ્યો છે કે નહીં તે ચેક કરવા માટે આપણે એક વાટકીમાં પાણી લેવાનું છે અને તેમાં આ જે ગોળ ઉકળે છે તેના થોડા ટીપાને તેમાં નાખવાના છે. પાણીમાં ગોળને નાખ્યા બાદ તમારો ગોળ એકદમ કઠણ બની જાય, તમે તેને નીચે નાખો તો એનો અવાજ આવે અથવા તો એકદમ બટકે કે તૂટે એવી રીતનો ગોળ થઈ જાય ત્યારે તમારો ગોળનો પાયો આવી ગયો કહેવાય. તો હવે એક વખત ચેક કરી લઈએ. તો 5 થી 10 મિનિટ બાદ અહીંયા આપણે ચેક કરી લઈશું. અને આ રીતે ગોળ તમે પાણીના વાટકામાં લો અને તે સારી રીતે તૂટે તો આપણો જે પાયો છે ગોળનો તે આવી ગયો છે. તો અહીંયા આ સ્ટેજ પર ગેસને બંધ કરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલો જે ખાવાનો સોડા આવે છે તે એડ કરશું. અને તેને પણ આપણે સારી રીતે ગોળમાં મિક્સ કરી દેવાનો છે. ગેસને ખાસ આ સ્ટેજ પર બંધ રાખવાનો છે. અને ત્યારબાદ તેમાં આપણે જે સિંગના દાણા છે તે એડ કરી દેવાના છે અને તેને સારી રીતે ચલાવીને મિક્સ કરી દેવાના છે. મેં તેને શેકી અને ફોતરા ઉતારી અને પહેલેથી તૈયાર રાખી દીધેલા. અને હવે આ મિક્સચરને આપણે જે ચોકી તૈયાર કરીને રાખેલી તેમાં ફટાફટ આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. તો અહીંયા એક વાટકામાં ઘી લગાવી અને ગરમ હોવાથી તેને આ રીતે વાટકાથી સારી રીતે પ્રેસ કરી દઈશું. તો અહીંયાને નીચે આપણે મમરાનો ભૂકો લગાવેલો છે તો નીચે એ ચોંટશે નહીં અને સારી રીતે તે ઉખડી જશે. અને જ્યારે આ મિક્સચર ગરમ હોય ત્યારે જ આપણે કોઈ પણ નાઇફની મદદથી આછા ચીરા લગાવી દેવાના છે જેથી એ સારા શેપમાં કટ થઈ જાય. તો થોડું ગરમ હોય ત્યારે જ આ રીતે તમે છરીને ઘસશો તો એ આછા ચીરા થઈ જશે અને જ્યારે તમે તેને બહાર કાઢશો તો એ જ શેપમાં તે ઇઝીલી નીકળી જશે. તો ચોકીની ચારેય બાજુએ આપણે થોડી કટ લગાવી દઈશું જેથી આપણો જે સિંગપાક છે તે ઇઝીલી આ રીતે બહાર નીકળી જાય. તો અહીંયા તમે જોશો તો બહુ જ આસાનીથી આપણો જે સિંગપાક છે તે નીચેથી છૂટો પડી અને નીકળી ગયો છે અને સાથે બહુ જ ક્રિસ્પી અને ટેસ્ટી બન્યો છે, એકદમ બજાર જેવા જ. તો તમે પણ આ આગળ જે જણાવેલી છે ટ્રિક્સ અને ટિપ્સ તેને ચોક્કસથી ફોલો કરજો તો તમારો સિંગપાક પણ એકદમ બજાર જેવો જ બનશે. અને જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો જેથી નવી રેસિપીઓનું નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં આવી જાય. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે.